હેલો, જાગૃત અવાજમાં તમારું સ્વાગત છે. મારું નથી ચિંતન અખાણી. હવે આજનો વિડીયો જે સ્પેશિયલી ફોર ફર્સ્ટ ના સ્ટુડન્ટ્સ માટે છે. એક સારા સમાચાર છે જે તમારા સમક્ષ રજૂ કરવાનો છું. પણ એની પહેલા ફર્સ્ટ ના સ્ટુડન્ટ્સ માટે આપણે ફ્રી ઓફ કોસ્ટ લેક્ચર ચાલુ કરેલા છે. ફર્સ્ટ યરમાં તમે કોઈ પણ બ્રાન્ચના હો, મિકેનિકલ, સિવિલ, કોમ્પ્યુટર, આઈટી, ઈસી, એરોનોટિકલ, કેમિકલ, અને એના ફ્રી ઓફ કોસ્ટ લેક્ચરમાં તમારે જોડાવવું હોય તો નીચે વોટ્સએપ ગ્રુપની લિંક છે, તમે એમાં જોડાઈ શકો છે. અને જોડાઈ જજો. આજે રાત્રે 9 વાગે લેક્ચર આવશે તો ફટાફટ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. હજુ પણ ઘણા બધા લોકોને ખબર નથી કે આપણે ફ્રી ઓફ કોસ્ટ લેક્ચર લઈ રહ્યા છીએ. આપણે એમાં ઘણું બધું ઓલરેડી ભણાવી ચૂક્યા છીએ અને ઘણા બધા લોકો આનો ફાયદો લઈ રહ્યા છે. તમારી એક્ઝામ પણ નજીક આવશે. ખૂબ જ ઇઝીલી આપણે અને સરળ ભાષામાં હું એમાં ભણાવું છું. મેં પોતે NIT માંથી માસ્ટર્સ કર્યું છે, તો તમે લોકો જરૂરથી આ વસ્તુનો ફાયદો ઉઠાવો અને મારો જે ટીચિંગ એક્સપિરિયન્સ છે તમે એનો લાવો લો. ફટાફટ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ત્યાં આગળ બધી જ આગળની માહિતી આવશે. હવે વાત કરીએ કે સારા સમાચાર શું છે. તો જે પણ તમારું ACPC માં એડમિશન થયું હતું, હવે એ ACPC માં એડમિશન થયા પછી તમે લોકોએ રાઉન્ડ 1, રાઉન્ડ 2, રાઉન્ડ 3, રાઉન્ડ 4 ઘણા બધા રાઉન્ડ થઈ ગયા હતા. રાઉન્ડ થઈ ગયા ચારે બાજુ. તો હવે એમાં રાઉન્ડ 1 માંથી લોકો રાઉન્ડ 2 માં ગયા હોય તો રાઉન્ડ 1 માં સેલ્ફ ફાઇનાન્સ કોલેજ મળી હોય, રાઉન્ડ 2 માં ગવર્મેન્ટ મળી હોય, કાં તો પછી વિથડ્રો કરાયું હોય, તો જે પેલી રિમેનિંગ એમાઉન્ટ જે હતી એ રિમેનિંગ એમાઉન્ટ તમારા એકાઉન્ટમાં પાછી આવશે, કાં તો તમારા ઘરમાં ડિવાઇન ડ્રાફ્ટ આવશે. અને ક્યારે આવશે, શું આવશે, ઘણા બધા લોકોને તકલીફ હતી. તો હવે ધીમે ધીમે આ રિફંડ લોકોને આવવાના શરૂ થઈ ગયા છે. રાઈટ, ડિમાન્ડ ડ્રાફ્ટ તમારા ઘરે આવશે. તો જે લોકોને આવી ગયા હોય જરૂરથી કમેન્ટ કરજો. જે લોકોને નથી આવ્યા કંઈ વાંધો નહીં, ધીરજ રાખજો, આવી જ જશે. અને એક બે છોકરાના મારી પર કોલ પણ આવી ગયા છે કે એ લોકોને હવે રિફંડ આવી ગયું છે. તો જે લોકોએ પ્રોપરલી ગાઈડલાઇન્સ જે હતી, એની જે ડેડલાઇન જે હતી, એની જે ડેટ્સ જે હતી, એ વિધિન ધ ડેટ્સ જે લોકોએ વિથડ્રો કરાવ્યો હશે અથવા તો કેન્સલ કરાવ્યું હશે એવા લોકોને જ મળશે. એ ખાસ ધ્યાનમાં રાખજો. રાઈટ, તો હવે ટેન્શન ના કરતા, તમારા રૂપિયા ક્યાંય નહીં જાય, તમારા રૂપિયા તમને પાછા મળી જશે. ઠીક છે? થેન્ક યુ સો મચ. બાય.